હેલો નમસ્કાર, મારું નામ વિશાલ સુરેશભાઈ વેજેપરા. હું વરુડી લેજર રાજકોટથી બિલોંગ કરું છું ને આ મારી કંપની છે જે લેજર માર્કિંગ મશીન, લેજર જ્વેલરી માર્કિંગ મશીન, લેજર કટિંગ મશીન, લેજર સોલ્ડરિંગ મશીન, ટોટલ અમે 16 પ્રકારની અલગ અલગ લેજર જ્વેલરીની મશીનરી બનાવતી 10 વર્ષથી આ બનાવતી કંપની છે ને એમાં મારે અલગ અલગ મોડલ છે. લેજર માર્કિંગ છે, કટિંગ છે, સોલ્ડરિંગ છે, વેલ્ડિંગ છે અને માર્કિંગમાં 20 વોટથી લઈને 100 વોટ સુધીને અમે મશીન બનાવી. આ મશીન જે CO2 મશીન છે, જે આપણે નોન મેટલ વસ્તુ આવે, પ્લાસ્ટિક આવે કે પ્લાસ્ટિક છે, પછી આપણે વુડ ને જે કાપડ આવે ને એમાં અલગ અલગ મટીરિયલમાં કામ માટેનું મશીન છે. આ મશીન છે જે જ્વેલરી માટે મિની મશીન છે, જે જ્વેલરીમાં ઇન્ગ્રેવિંગ, કટિંગ ને માર્કિંગ માટે છે, જે ઓનલી ફોર જ્વેલરી માટે જ છે. 60 વોટ મશીન છે ને એમાં 100 વોટ પણ આવે ને આ મશીન છે એ 80થી 100 વોટ સુધીનું જ્વેલરી માર્કિંગ મશીન છે, જેમાં આપણે જ્વેલરીમાં ગોલ્ડ છે, સિલ્વર છે, એના માટે કટિંગ ને માર્કિંગ માટેનું મશીન છે, જે આપણે અલગ અલગ જ્વેલરી ઇન્ડસ્ટ્રીઝમાં વપરાય છે. અને આપણે ટોટલ અત્યાર સુધીમાં 1500+ મશીન સેલ કરેલા છે ને આપણું ગુજરાત બહાર, આઉટ ઓફ કન્ટ્રી બધે માર્કિંગ મશીન, વેલ્ડિંગ, જ્વેલરી મશીન સપ્લાય કરેલા છે. હું Engiexpoમાં કન્ટિન્યુ મેં 3 વાર પાર્ટિસિપેટ કર્યું છે. હમણાં પાછું ચોથી વાર આપણે 2025 ડિસેમ્બરમાં છે એમાં પણ છે. દર વખતે અમે કરી જ છીએ. એનો એક્સપિરિયન્સ મને બહુ સારો છે. એમાં કસ્ટમર ફ્લો બહુ રહી છે ને આપણી ડિમાન્ડ પ્રમાણે મારું સેલ એન્ડ ટાર્ગેટ જે છે એ અચીવ થઈ જાય છે.